હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ કિચકુક. હું છું સીમા અને આજે આપણે બનાવીશું દ્રાક્ષનું અથાણું. આજે આપણે ઇન્સ્ટન્ટ દ્રાક્ષનું અથાણું બનાવવાના છીએ અને તે પણ ફક્ત અડધી મિનિટમાં. આપણે અડધી મિનિટ એટલે કે 30 સેકન્ડમાં જ આ અથાણું બનાવવાના છીએ. આ અથાણું ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને ફટાફટ બની જાય છે. સાથે એને તમે 5 થી 6 દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો ચાલો આજે બનાવીએ દ્રાક્ષનું અથાણું અને રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો. આ દ્રાક્ષનું અથાણું તમે કાળી કે લીલી કોઈ પણ દ્રાક્ષ સાથે કરી શકો છો, પણ દ્રાક્ષ એકદમ ખાટી ના હોય તેનું ધ્યાન રાખો. મીડિયમ હોય તેનું લેવી. જેટલી દ્રાક્ષ તમારે બનાવવી હોય અથાણા માટે તેટલી લેવી અને પહેલાં ધોઈને એને કોરી કરી લેવાની. પછી તેમાં અડધી ચમચી તેલ ઉમેરી દેવાનું અને સરસ મિક્સ કરી દેવાનું. પછી તેમાં આપણે જે તૈયાર અથાણાનો મસાલો કે અચાર મસાલો આવે છે તે લેવાનો. તમને આમાં અથાણાનો મસાલો જેટલો જોઈતો હોય તેટલો ઉમેરી શકો છો. મેં અત્યારે 2 ચમચી જ ઉમેર્યો છે. તમારે જેટલો જોઈતો હોય તેટલો ઉમેરવો. આ રીતે અથાણું બનાવવાથી દ્રાક્ષનું અથાણું ખાટું, મીઠું અને તીખું એમ ત્રણેય ટેસ્ટમાં સારું લાગે છે. તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો બની ગયું ને ફટાફટ અડધી મિનિટમાં અથાણું. તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો ને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસિપી કેવી લાગી. રેસિપી સારી લાગી હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. અને બીજી કઈ કઈ રેસિપી જોઈએ છે તે પણ જરૂરથી કહેજો. તો આપણે મળીશું નેક્સ્ટ રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. બાય બાય. થેન્ક યુ. જય શ્રી કૃષ્ણ.